मंडलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः। मातृवत् लालयित्री च पितृवत् मार्गदर्शिका नमोस्तु गुरुसत्तायै श्रद्धा प्रज्ञा युताचया श्रद्धा प्रज्ञा युताचया। ओम गुरुसत्तायै नमः। आवाहयामि स्थापयामि पूजयामि ध्यायामि ततो नमस्कारं करो। आओ पावन प्रज्ञा पुराण में जाइए तो पहला बे मिनिट माटे प्रभु नाम स्मरण। वह शक्ति हमें दो दयानिधे कर्तव्य मार्ग पर डट जावे पर सेवा पर उपकार में हम निज जीवन सफल बना जावे। हम दीन दुखी निर्बलों निकलो के सेवक बन संताप हरे जो हो भूले भटके बिछुड़े उनको तारे खुद सर जावे। वह शक्ति हमें दो दया निधे कर्तव्य मार्ग पर डट जावे। छल देश दंभ पाखंड झूठ अन्याय से निज दिन दूर रहे। जीवन हो शुद्ध सरल अपना शुचि प्रेम सुधारस बरसावे। निज शान मान मर्यादा का प्रभु ध्यान रहे अभिमान रहे। देव भूमि में जन्म लिया बलिदान खुशी पर हो जावे। वह शक्ति हमें दो दया निधे कर्तव्य मार्ग पर डट जावे। पर सेवा पर उपकार में हम निज जीवन सफल बना जावे। निज जीवन सफल बना जा। तीन ही बंधन जगत के राग द्वेष अभिमान तीन ही साधन मुक्ति के श्रद्धा निष्ठा और ज्ञान। तीन ही बंधन जगत के राग द्वेष अभिमान तीन ही साधन मुक्ति के श्रद्धा निष्ठा ज्ञान। आ त्रण बाबतों श्रद्धा निष्ठा ज्ञान आ त्रणे बाबतों बाड़कोना किशोरावस्था सुधी में विकास की प्रक्रिया में महत्व की भूमिका निभावे छे। जे परिवार में आ त्रण बाबतों ध्यान राखवामां आवे छे एमां चोक्कस श्रेष्ठ नागरिकों घड़तर थाय छे तथा तेओ समाज ने गौरवशाली प्रभावशाळी बनावे छे अने पोताने महान बनावे छे। अने आ त्रण कारणों आ त्रण बाबतो मनुष्य ने बंधन में नाखे छे। तो कई तो के राग द्वेष अने अभिमान आ बाबतो मानव मात्र ने बंधन में नाखे अने एटले गुरुदेव आगळ वधे छे दिव्य दृष्टांतों द्वारा। पावन प्रज्ञा पुराण ए अति दिव्य छे दुर्लभ में दुर्लभ ग्रंथ छे। पावन दिव्य पावन प्रज्ञा पुराणनो अद्भुत लाभ त्यारे ज मळे छे आमां सांभळेला विचारोने हृदयंगम करवामां आवे जीवनमां उतारवामां आवे। हे भक्ति समर्पण का यह बच्चों का कोई खेल नहीं। ईर्षा छल और अहंकार से इसका कोई मेल नहीं। अर्जुन ने किया समर्पण था तन मन धन को अपने प्राण सभी। अर्जुन ने किया समर्पण था तन मन धन अपने प्राण सभी। फिर क्या था बन गए सारथी स्वयं कृष्ण भगवान तभी।
फिर क्या था बन गए सारथी स्वयं कृष्ण भगवान कभी। मीरा ने किया समर्पण तो बन गया अमृत विष का प्याला, मालन ले आई सांप पिटारी वह बन गई फूलों की माला, मालन ले आई सांप पिटारी वह बन गई फूलों की माला। जारे दिव्य वातों ने हृदयंगम करवामा आवे छे, दिव्य वातों प्रति गुरुदेव ना विचारों प्रति समर्पण करवामा आवे छे, दिव्य चिंतन ने जारे समर्पण मा जोड़ी दईए छे त्यारे आ देह नो निखार थाय छे। स्नेह बाळकोनो अधिकार छे अने माता पिता नु कर्तव्य छे। स्नेह थी माता पिता अने बाळकना संबंधो खूब सुदृढ़ बने छे। महाराणी विक्टोरिया की पुत्री एलिस नो 10 वर्ष नो पुत्र कोई चेपी रोग नो भयंकर भोग बन्यो छे। केटला डॉक्टरों ने बतावामां आव्यु, डॉक्टरे कह्युं के आ रोगी थी एमां खास करीने आ रोगी ना उच्छवास थी दूर रहेवो, जेवी रीते अत्यारे कोरोना थी दूर रहेवा समस्त डॉक्टरो वैज्ञानिकीओ पीएचडीओ केंद्र सरकार राज्य सरकार आपणाने दूर राखवानो प्रयत्न करे छे। कोई गंभीर वायरस एवा होय छे, कोई गंभीर बीमारीओ एवी होय छे के एने स्पर्श करवाथी के एना श्वास साथे श्वास मिलावेथी पण एमां व्यक्तिमां सामेनी व्यक्तिमां लागी जाय छे। तो आ महाराणी विक्टोरियानी पुत्री एनो पुत्री जे छे एलिस एनो 10 वर्षनो एकनो एक पुत्र छे, खूब प्रेम करे छे, खूब वाल करे छे अने एने महान भयंकर बीमारी लागू पड़ी। मोटा मोटा डॉक्टरे कीधु के आ रोगी रोगों थी अने एमां खास करीने एना उच्छवास थी दूर रहेवू, नहीं तो एनी पासे रहनार माटे पण जाननुं जोखम थई जाय छे। जेम अत्यारे कोरोना दर्दीना पॉजिटिवनी आजूबाजूमां आपणे फरकी शकता नथी, एनी बाजूमां रहेवाथी आपणने पण તે દર્દ લાગુ પડે છે, એમ આ બાળકને માટે પણ મોટા મોટા ડોક્ટરે કીધું કે આ મહાભયંકર ચેપી રોગ માટે આની પાસે રહેનાર માટે જાનનું જોખમ છે। ડોક્ટરોની સલાહ પ્રમાણે બધા લોકો તેનાથી દૂર રહેવા લાગ્યા। હવે બાળકને કોઈ બોલાવતું નથી, એક રૂમમાં એને રાખવામાં આવ્યો છે, જમવાનું પણ દૂરથી આપવામાં આવ્યું છે। પરંતુ એક દિવસ એ બાળકને એની માં જમવા દેવાનું ગઈ છે, જમવાનું દેવા ગઈ છે, બાળકે રડતા રડતા કીધું માં મમતા ભર્યા આવાજે કીધું છે, માં તું મને કેટલી મમતા આપતી હતી, કેટલો પ્રેમ આપતી હતી, માં તું મને કેવી ચુમીઓ ભરતી હતી। જ્યારે માતા ટિફિન દેવા ગઈ અને મમતા ભર્યા અવાજે છોકરાએ કીધું, કરુણા ભર્યા અવાજે કીધું, માં મને તું હવે કેમ ત્યાર નથી કરતી, તને ચુંબન કરે કેટલાય દિવસ થઈ ગયા માં। આ સાંભળી માનું હૈયું પ્રેમથી ગદગદિત થઈ ગયું, સંભાળી ન શકી પોતાને, રૂમ ખોલી અને માતાએ ખોળામાં લઈ પ્રેમથી તેને ચુંબન આપ્યું છે। ચુંબન તો આપ્યું, શ્વાસોશ્વાસ મળ્યા, આથી એની માને પણ એક ગંભીર રોગ લાગુ પડ્યો। થોડા દિવસમાં દીકરો તો મરી ગયો, દીકરાને રોગ લાગુ પડ્યો અને દીકરાની સાથે સાથે મહારાણી વિક્ટોરિયા પણ આવી છે એની સંભાળ લેવા દીકરીની, મોટા મોટા ડોક્ટરો પણ આવ્યા છે, નગર સેવકો રાજસેવકો પણ આવ્યા છે, માએ ઠપકો દીધો છે એલિસને। વિક્ટોરિયાની રાણી હતી, વિક્ટોરિયાએ એલિસને ઠપકો આપ્યો છે કે તેને ના પાડી હતી આપણા ડોક્ટરોએ, મોટા મોટા ડોક્ટરોએ, મેં ના પાડી હતી
આપણા રાજસેવકોએ ના પાડીતી ક્યાંના શ્વાસ છો શ્વાસ સાથે નહીં મિલાવવાનું, એને ચુંબન નહીં લેવાનું, તોય પણ તે એને પ્રેમથી ચુંબન કર્યું, એને ખોળામાં લીધો. આવું જાણતા હતા તો પછી આવું કેમ કર્યું? ત્યારે એલિસે કીધું કે હું એક માં છું. વિચાર કરો, એ બધા લોકોની વચ્ચે માએ પણ પોતાના પ્રાણની આહુતિ આપી, એ પણ મોતને ભેટી છે. કેટલો અદ્ભુત જવાબ છે કે હું માં છું, મોઢે બોલું માં, મને હાચે જ નાનપણ સાંભરે, એ મોટપણાની મજા મને કડવી લાગે કાગડા. શાહી કબ્રસ્તાનમાં એલિસની કબર ઉપર હજુ પણ તેના અંતિમ શબ્દો લખેલા છે, કારણ કે હું માં છું. માં કે માં, બીજા બધા વગડાના વા. એટલે જ કીધું, મીઠા મધુને મીઠા મેહુલારેલો, તેથી મીઠી તે મોરી માત જો જનની, જોડ સખી નહીં મળે રેલો, એવી જનની જોડ સખી નહીં મળે રેલો. બાપ, આદર્શની તો શું વાત કરવી, જરૂર પડે ત્યારે સુધારા માટે શિક્ષણ પણ આપવું પડે છે, અને માં એ શિક્ષણ આપવામાં અદ્ભુત પાત્ર છે. માં એ હજાર શિક્ષકોની ગરજ સારે છે. બાળકને જે માં સંસ્કાર આપી શકે છે, એ દુનિયાનો કોઈ શિક્ષક પીએચડી થયેલો પણ નથી આપી શકતો. રાજકુમારોનો અભ્યાસ પૂરો થયો ત્યારે રાજા રાજકુમારોને લેવા આવ્યા છે. નીકળતી વખતે આચાર્ય કહ્યું છે, એક બાબત શીખાડવાની રહી ગઈ છે, તેથી તે શીખતા જાઓ. તેમણે એક લાકડી મંગાવી અને બંને રાજકુમારોના હાથમાં એક એક લાકડીઓ ફટકારી. રાજકુમારોએ પૂછ્યું કે આમાં શું શીખવાડ્યું? ત્યારે આચાર્યશ્રીએ જવાબ આપ્યો છે કે બેટા, તમારે મોટા થઈને રાજ્ય ચલાવવાનું છે. કોઈ નિર્દોષને દંડ કરવામાં આવે ત્યારે એને કેટલું ખોટું લાગે એ પણ અહીંથી શીખતા જાઓ. આ બાબત કદી ભૂલતા નહીં. કેટકેટલી અદ્ભુત વાતો બતાવી છે પ્રજ્ઞા પુરાણમાં. જીવન શિક્ષણથી ભરપૂર આ શાસ્ત્ર પુરાણ છે પ્રજ્ઞા પુરાણ, જેને જીવન શાસ્ત્રમાં ખૂબ જ શાંતિ મેળવવી હોય, ઘરમાં પ્રેમનું વાતાવરણ બનાવવું હોય, આત્મીયતાનું વાતાવરણ બનાવવું હોય, એ અચૂક આ પ્રજ્ઞા પુરાણ ભાગ 3 વાંચે. અદ્ભુત દ્રષ્ટાંતો દ્વારા આપણા વિચારોમાં એ બધું ઉતરે એવી સુંદર ભાષામાં, એકદમ સરળ ભાષામાં ગુરુદેવે આમાં લખ્યું છે. અદ્ભુત દ્રષ્ટાંતો દ્વારા લખ્યું. માતા પિતાએ એ પણ ધ્યાન રાખવું જરૂરી છે કે અધિકારના મદમાં બાળકો બગડી તો નથી રહ્યા. એક બાદશાહના છોકરાને સેનાપતિના છોકરાએ રમતા રમતા ગાળ દીધી. છોકરાએ બાદશાહને આની ફરિયાદ કરી. ખુશામતિયા દરબારીઓમાંથી કોઈકે કીધું કે ગાળ દેનાર છોકરાને દેશ નિકાલ કરી દેવો જોઈએ. બીજા કોઈકે કીધું કે તમારા દીકરાને ગાળ દે, આને તો ફાંસીએ લટકાવી દેવો જોઈએ. વળી બીજા કોઈએ કીધું કે એના બાપને પણ નોકરીમાંથી કાઢી મૂકવો જોઈએ. છેવટે બાદશાહે તેના શાહજાદાને કીધું, તેના કુંવરને કીધું, બેટા, રમતા રમતા થયેલા ઝઘડામાં આટલું મહત્વ ના આપવું જોઈએ. તું એ અપરાધી છોકરાને માફ કરી દે તો તારા માટે સારું છે, કારણ કે ક્રોધ ચડે એવું તથા દંડ આપવા જેવું કારણ હોય તો પણ જે શાંત અને ક્ષમાશીલ રહે છે તે જ સાચો વીર છે. તું એ છોકરાને માફ ન કરી શકે તો તું પણ એને ગાળ દઈ આવ, પરંતુ શું એ તારા દીકરા માટે સોંપશે? એક રાજના દીકરા માટે સોંપશે? અદ્ભુત વાતો બતાવી છે પોતાના જીવન દ્વારા. એ વાતોને આપણે, આ વાતોને હૃદયંગમ કરતા રહી આપણા સંતાનોમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. ક્યારેક કઠોરતા રાખવી એ અનિવાર્ય બની જાય છે. અવ્યવસ્થા દૂર કરવા માટે એનો આશ્રય પણ લેવો પડે છે.
લેટિન કોલંબિયામાં તે વખતે એક પ્રકારની અરાજકતા ફેલાયેલી હતી. રાજનૈતિક, સામાજિક, આર્થિકમાંથી કોઈ ક્ષેત્ર એવું નહોતું કે જેમાં ગરબડ કરવાની લોકોને ટેવ ન પડી ગઈ હોય. તો પછી વિદ્યાર્થીઓ શા માટે એકબીજાથી પાછળ રહે? એક બે માંગણીઓ માટે હડતાલ પાડવાથી માંડીને પથ્થરબાજી કરવી તથા બસો સળગાવી એ એમનો રોજનો ધંધો બની ગયો. રાષ્ટ્રપતિ એસ્ટરો એ જ વર્ષે ચૂંટાયા હતા. એમના માટે આવી પરિસ્થિતિમાં કામ કરવું ખરેખર તે વખતે ખૂબ મુશ્કેલ બની ગયું હતું. નમ્રતા અને સજ્જનતાની બધી જ રીતો જ્યારે વ્યર્થ થઈ ગઈ, નકામી ગણાવા લાગી, ત્યારે એમણે સખ્તાઈથી કામ લેવાનું શરૂ કર્યું. વિદ્યાર્થીઓને ચેતવણી આપી કે જો તેઓ સીધા રસ્તે નહીં ચાલે કે સીધા રસ્તે નહીં રહે તો સ્કૂલો અને હોસ્ટેલો ખાલી કરાવી દેવામાં આવશે. એ માટે એમણે પોલીસને પણ બોલાવી. શરૂઆત વિદ્યાર્થીઓ થઈ, તેઓ સમજાવવા અને ધમકાવવાથી માની ગયા. એ સમસ્યા હાલ થઈ ગઈ. આ જ રીતે એમણે અન્ય બીજા બધા વર્ગો માટે, માનવજાતો માટે પણ અપનાવી. પરિણામે દેશમાંથી અરાજકતા નાબૂદ થઈ ગઈ અને દરેક ક્ષેત્રમાં દેશમાં એ દેશનું સ્તર સુધરવા માંડ્યું. તેઓ રાષ્ટ્રપતિ રહ્યા તે દરમિયાન એમણે દરેક દ્રષ્ટિએ પોતાના દેશનો કાયાકલ્પ કરી નાખ્યો. અત્યાર સુધીના રાષ્ટ્રપતિઓમાં એસ્ટરોએ જ પોતાના દેશની શાખ વધારી અને લોકો હંમેશા એમને યાદ રાખશે. સ્કૂલનો અભ્યાસ પૂરો કર્યા પછી સુભાષચંદ્ર બોઝે કોલેજમાં પ્રવેશ મેળવ્યો. એ કોલેજના અંગ્રેજ પ્રોફેસરોમાં એક હતા માસ્ટર CF ઓટન. એમને એક ખરાબ ટેવ હતી. વાત વાતમાં તેઓ ભારતીય માનવના જીવનની મજાક કરતા હતા, ભારતીય જીવનની મજાક કરતા હતા. એના પ્રત્યે ધૂરણા પેદા કરવી એને તે પોતાનો પરમ ધર્મ માનતા હતા. સુભાષચંદ્રને એમનો આ વ્યવહાર સહેજ પણ પસંદ ન હતો. તેઓ એમની આ ટેવ છોડાવવા માંગતા હતા. એક દિવસ એમને મોકો મળી ગયો. રોજની જેમ ઓટન સાહેબે એ અંગ્રેજ સરે ભારતીય જીવનની મશ્કરી કરવાનું શરૂ કર્યું. પહેલાં તો સુભાષચંદ્ર ચૂપ બેસી રહ્યા. સાંભળતા એમને જ્યારે પોતાના દેશનું અપમાન સહન કરવાનું અસહ્ય થઈ પડ્યું ત્યારે તેઓ ગુસ્સે થઈને પોતાની બેઠક પરથી ઊભા થઈ ગયા, ઝડપથી આગળ વધ્યા અને એ ગોરા પ્રોફેસરના ગાલ પર તમાચો મારતા કહ્યું, હજુ પણ ભારતીયોમાં સ્વાભિમાન જીવંત છે. જે કોઈ આ હકીકત ભૂલી જઈ એને પડકાર ફેંકશે તેને આ જ રીતે માર ખાવો પડશે. આ ભારતીય સંસ્કૃતિની સ્વાભિમાનતા છે. અયોગ્ય બાબતોનો સામનો કરવાના સંસ્કાર બાળકોને આપવા જોઈએ અને આમ કરવાથી જ તેઓ સાહસિક નાગરિક બની શકે છે. કેટકેટલાય સુંદર દ્રષ્ટાંતો દ્વારા ગુરુદેવે આ વાતોને આપણા જીવનમાં ઉતારવા માટે મજબૂર કરી દીધા છે. દીનબંધુ એન્ડ્રુજ એ વખતે સેન્ટ ઇવન્સ કોલેજમાં ભણતા હતા. ત્યાં દરેક વિદ્યાર્થીએ બાઇબલ ભણવું ફરજિયાત હતું. એન્ડ્રુજે અધિકારીઓને લખ્યું કે ઈચ્છા ન હોવા છતાં પણ બાઇબલ ભણાવવું તે પોતાના ધર્મનું અપમાન કરવા બરાબર છે. અને એમની સાચી વાત લાગતા બાઇબલ ભણાવવાનું મરજિયાત કરવામાં આવ્યું છે, ફરજિયાત મિટાવી દીધું છે. પ્યાર તથા સુધારની સમન્વિત નીતિની સાથે સાથે અવારનવાર રોજબરોજના જીવનના ઉદાહરણો દ્વારા વ્યવહારિક શિક્ષણ પણ બાળકોને આપવું જોઈએ. શાળાનો અભ્યાસક્રમ તો વ્યવહારિક જીવનથી માઇલો દૂર હોય છે. એથી બાળકોના સર્વાંગી વિકાસ માટે બાળકોને વાર્તાઓ સંભળાવવી, પ્રજ્ઞાપુરાણનું દિવ્ય ચિંતન આપવું તે એક ઉપયોગી અને પ્રભાવશાળી શિક્ષણ પદ્ધતિ છે. બાળકોના વિકાસમાં વાર્તાઓથી બે પ્રયોજનો પૂરા થાય છે. એક તો તેઓને મુક્ત મનોરંજન મળે છે અને બીજું એમના જીવન નિર્માણનું શિક્ષણ મળે છે. ઇતિહાસમાં એવા સેંકડો ઉદાહરણો છે. કેટલાય બાળકોની બાબતમાં ખાતરીપૂર્વક કહી ન શકાય તેમનું વ્યક્તિત્વ વાર્તાઓથી સાંભળીને ઘડાયું અને તેઓ
ઇતિહાસના સૃષ્ટા બની ગયા છે. પંચતંત્રવાળા મંદબુદ્ધિના અયોગ્ય બાળકો, એના એવા રાજપુત્રોના પિતા નિરાશ થઈ ગયા હતા કે શું કરવું, મારા બાળકોનો વિકાસ કઈ રીતે થશે. બધા જ ઉપાયો કરવા છતાં રાજપુત્રોને કોઈ પણ રીતે યોગ્ય બનાવી શકાયા નહીં. અંતિમ પ્રયત્ન રૂપે રાજ્યમાં ઢંઢેરો પીટવામાં આવ્યો કે જે કોઈ માણસ આ રાજપુત્રોને, મારા પુત્રોને, મારા બાળકોને શિક્ષણ આપવાની જવાબદારી સ્વીકારશે અને એમને બધી રીતે યોગ્ય બનાવશે એને મોંમાંગ્યું ઇનામ આપવામાં આવશે. ત્યારે વિષ્ણુ શર્મા નામના એક વિદ્વાન તપસ્વીએ રાજપુત્રોને રાજનીતિ, ધર્મ અને શિક્ષણમાં નિષ્ણાત બનાવવાનું કામ સંભાળ્યું અને એમણે થોડાક જ સમયમાં જાનવરો તથા પશુ પક્ષીઓની રસપ્રદ વાર્તાઓ સંભળાવીને, શ્રેષ્ઠ દ્રષ્ટાંતો સંભળાવીને બુદ્ધિ વગરના એ રાજકુમારોને નીતિ, સદાચાર, ધર્મ, વ્યવહાર કુશળતા વગેરેમાં એને પારંગત બનાવી દીધા છે. ગુરુદેવે પ્રજ્ઞાપુરાણ દ્વારા આપણા બાળકોને મહાન બનાવવા માટે દિવ્ય દ્રષ્ટાંતો આમાં આપ્યા છે. છત્રપતિ શિવાજી પણ નાનપણમાં કંઈ પ્રતિભાશાળી નહોતા, પરિસ્થિતિઓ પણ એવી નહોતી કે તે ભવિષ્યમાં કંઈક કરી શકે એવી શક્યતા દેખાય. પતિ દ્વારા ઉપેક્ષિત જીજાબાઈ પોતાના પુત્રને લઈ અને પૂનામાં રહેતા હતા. બાળક શિવાના લાલન પોષણથી માંડીને તેના શિક્ષણ વગેરેની સંપૂર્ણ જવાબદારી આ જીજાબાઈ ઉપર જ હતી અને જીજાબાઈએ આ જવાબદારીને સરળતાથી નિભાવી શકાય તે માટે એક યોગ્ય માધ્યમ શોધી કાઢ્યું છે. તેઓ પોતાના લાડલા બાળકને રામાયણ, ભાગવત, ગીતા, મહાભારતમાંથી હનુમાન, કૃષ્ણ અને અર્જુનના જીવનની વીરતાપૂર્ણ વાર્તાઓ સંભળાવતા હતા. જ્યારે સૂવે ત્યારે આમ પ્રભાતિયા ગાઈ, એવા એવા હાલરડા ગાઈ અને બાળકને આમ સુરતાની, સુરવીરતાની વાતો સંભળાવતા હતા અને બાળક શિવાના મન ઉપર એવા જ બનવાની ધૂન સવાર થઈ ગઈ. તેઓ બચપણમાં જ માળવા જાતિના પછાત અને જંગલી બાળકોને રીંછ વાનરોની જેમ એકત્રિત કરવા લાગ્યા, એમને યુદ્ધ વિદ્યા શીખવવા લાગ્યા. બાલ્યકાળની પ્રેરણાઓમાંથી જન્મેલી મહત્વાકાંક્ષાના બળે એમને નાનાજી, બાજી પ્રભુ, દેશપાંડે અને સૂર્યાજી જેવા કેટલાય નરરત્નો શોધી કાઢ્યા કે જેઓ આગળ જતા વિશાળ મોગલના સામ્રાજ્યના બાદશાહ ઔરંગઝેબની ઊંઘ હરામ કરવા લાગ્યા. વર્તમાન યુગના મહામાનવ ગાંધીજી વિશે તો બધાને ખબર છે. એમની માતા પુતળીબાઈ રામાયણ અને મહાભારત, ગીતાજીના ચારિત્ર્યોનું નિર્માણ કરનારા પ્રસંગો તથા ઘટનાઓ વિશે એ ગાંધીજી કને અવારનવાર વાતો કરતા હતા. એના પરિણામે જ તેઓ આજીવન ચરિત્ર અને નૈતિકતાને સૌથી વધારે મહત્વ આપતા થયા. સત્ય પ્રત્યે એમની અનન્ય નિષ્ઠા તો મહારાજા હરિશ્ચંદ્રનું નાટક જોઈ અને તેની વાર્તા સાંભળીને એમના જીવનમાં જન્મી હતી. ઈસુ ખ્રિસ્ત અને બુદ્ધના પ્રસંગો વાંચીને યા સાંભળીને અહિંસા પ્રત્યે તેમની શ્રદ્ધા અને નિષ્ઠા વધ્યા હતા. આ રીતે વાર્તાઓ દ્વારા ઐતિહાસિક મહાપુરુષોના નિર્માણની અસંખ્ય ઘટનાઓ ભરેલી છે. સુભાષચંદ્ર બોઝ નાના હતા ત્યારની એક વાત છે. એક દિવસ મા પાસેથી ઉઠી અને તેઓ જમીન પર સૂઈ ગયા. માએ એમ કરવાનું કારણ પૂછ્યું ત્યારે એમણે કહ્યું, આજે મારા સાહેબ કહેતા હતા કે આપણા પૂર્વજો ઋષિમુનિઓ હતા, તેઓ જમીન પર સૂતા હતા અને કઠોર જીવન જીવતા હતા, સાદુ જીવન જીવતા હતા, પોતાના પ્રતિ કઠોર રહેતા હતા. માં, હું પણ હવે ઋષિ બનીશ, તેથી જ કઠોર જીવનનો અભ્યાસ કરું છું. આ નીચે સુવાનો અભ્યાસ અત્યારથી ખૂબ સારો છે. પિતાજી જાગી ગયા. એમણે કહ્યું કે જમીન ઉપર સૂવું એટલું જ પૂરતું નથી, જ્ઞાન સંચય પણ કરવો પડે, સદવાંચન પણ કરવું પડે તથા સેવા પણ કરવી પડે. હમણાં તું તારી મા પાસે સૂઈ જા, પછી મોટો થઈ અને આ ત્રણેય કામ કરજે. સુભાષ નામના એ બાળકે શિક્ષકની જ નહીં પણ પિતાજીની વાતને પણ ગાંઠે બાંધી લીધી. આઈસીએસ પાસ કર્યા પછી ઓફિસર બનવાનો સમય આવ્યો ત્યારે એમણે કહ્યું, માં, હું તો મારા જીવનનું લક્ષ્ય નક્કી કરી ચૂક્યો છું, મારે મારી માતૃભૂમિની રક્ષા કરવી છે અને હું મારી માતૃભૂમિની રક્ષા કરીશ, સેવા કરીશ અને મહાન બનીશ. બચપણનો આ નિશ્ચય એમણે મરતા સુધી નિભાવ્યો. આવા હોય છે મહામાનવ.
મહામાનવ બનવું કંઈ સહેલું નથી, એ માટે શિષ્ય દિયે સદગુરુ મિલે તો ભી સસ્તા જાય. એટલા માટે મહાપુરુષ બનવા માટે ગુરુદેવની વાતોને હૃદયંગમ કરવી પડે, એને જીવનમાં ઉતારવી પડે. અને એટલે જ કીધું છે, વસુદૈવ કુટુંબકમનો આદર્શ ના ભૂલ, શાસ્ત્રો અને ઋષિઓની આ વાત કર કબૂલ, જપ તપ અને ધ્યાન ભૂતકાળની વાત માન, ભૂખની ભૂતાવળ દુઃખનો દાવા નળ બુજાવ, ભૂખની ભૂતાવળના દુઃખનો દાવા નળ બુજાવ, સાથે શું લઈ જવાનો છે તેની યાદી કર, સાથે શું લઈ જવાનો છે યાદી તેની કર, ખાલી હાથે જવાનું થયું ખૂબ રડ્યો સિકંદર, ખાલી હાથે જવાનું થયું ખૂબ રડ્યો સિકંદર, પૈસા સાથે પાપનો ઢગલો ભેગો ન કર, પૈસા સાથે પાપનો ઢગલો ભેગો ન કર, માનવ દેહ જેવો કિંમતી નહીં મળે આ અવસર, માનવ જેવો કિંમતી અવસર નહીં મળે અવસર, એકઠું કરવાથી તો છોકરા બગડી જાય, મફત મળેલા માલથી પાપ પ્રવેશી જાય, એકઠું કરવાથી તો છોકરા બગડી જાય, મફત મળેલા માલથી તો પાપ પ્રવેશી જાય, દારૂ જુગાર વ્યભિચારને આળસ ખૂબ આવી જાય, આ જગતને પહેલું જગત બધું જગત બગડી જાય, દુઃખી માણસોના રુદન સુણી મદદે દોડી જા, દુઃખી માણસોના રુદન સુણી તું મદદે દોડી જા, આંધળા લૂલા બહેરા મૂંગાની મદદે દોડી જા, આંધળા લૂલા બહેરા મૂંગાની મદદે દોડી જા, વિધવા ત્યક્તા અને વૃદ્ધોની મદદે જોડી જા, જ્યાં જુઓ ત્યાં હાહાકાર છે ત્યાં ઠીક લાગી જા, જ્યાં જુઓ ત્યાં હાહાકાર છે ઠીક લાગે ત્યાં જા, પરમારથની પ્રભુની દુકાનમાંથી લૂંટાય તેટલું લૂંટ, પરમાર્થની પ્રભુની દુકાનમાંથી લૂંટાય તેટલું લૂંટ, બે બે કરવું પડતું મેલીને જન્મો જન્મનું તું લૂંટ, બે બે કરવું પડતું મેલીને જન્મો જન્મનું લૂંટ, એવી અદ્ભુત વાતો ગુરુદેવે આ પ્રજ્ઞાપુરાણમાં રચી છે. આપણે આવતીકાલે આના ઉપર વિશેષ ચિંતન કરશું. એ પહેલાં હે પ્રભુ અપની આજ્ઞા મેલે લીધી, કર દૂર ખોટી ભૂત સબકો નેક નિયતિ દીધી, હમ આપકે હોકર રહે શુભ પ્રેરણા લે, આપ સુખ બાટ દે દુખ લે બતા, પ્રભુ ભાવ યહ ભર દીધી, પ્રભુ ભાવ યહ ભર દીધી, કરતે રહે નિત પૂર્ણ બચતે રહે હર પાપ, બચતે રહે હર પાપ, ઉજલા ચરિત્ર બના ઉજ્જવલ ભવિષ્ય દે દી, ઉજ્જવલ ભવિષ્ય દે દી, અપની કૃપા થી સામે લે લી, કર દૂર ખોટી બુદ્ધ સબ કો એક નિયતિ દીધી, પ્રભુને એક નિયતિ દીધી, પ્રભુને એક નિયતિ દીધી. બોલી શ્રી પ્રજ્ઞા પુરાણ કી જય, સદગુરુ ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી